मशहद के सुल्तान अदरकनी या शाह खुरासान अदरकनी या शाह खुरासान अदरकनी या शाह खुरासान अदरकनी या शाह खुरासान अदरकनी। है वक्त मुसीबत दुनिया में, हर समत अंधेरा फैला है वक्त मुसीबत दुनिया में, हर समत अंधेरा फैला है। हम सब को जमानत में ले लो, मुश्किल में हुई जान नदियों चलती से जे दूध ने मत जिन नदियों से दुनिया में एक या शाह खुरासान अदरकनी या शाह खुरासान अदरकनी या शाह खुरासान अदरकनी। सरनंगे बरहना पा होकर हाथों को उठाए तुझसे ही, सरनंगे बरहना पा होकर हाथों को उठाए। माशाअल्लाह खोजा ટીવીના જોનાર અકબરભાઈ તમે બી અમારા સાથે આવો। અમે સૌથી પહેલાં તો આજે એક વાત કહેવું ને અમે તમારો શુક્રિયા અદા કરીએ છીએ કે તમે એવી જગ્યામાં લઈ આવ્યા છો કે જે આજે આખી દુનિયા અકબરભાઈ રિસર્ચ કરે છે કે આપણો સ્ટ્રેસ કેમ રિલીઝ થાય, કેમ નીકળે। એ લોકો બહુ કોશિશ કરે છે, જાત જાતના પ્રોગ્રામ કરે છે અને અમે અહીંયા રિયુનિયનમાં એટલી નેમતો છે અલ્લાહની ખરેખર કે આપણે અગર જોવા જાય તો અનગિનત નેમતો છે ને એમાંથી સ્ટ્રેસ રિલીફ થવા માટે ઘણા બધા ઉપાયો છે ને એક ફાયદો જે હમણાં તમે જોઈ રહ્યા છો ને એ આવાજ સંગ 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 જે અવાજ આવે છે ને ફક્ત શાંતિથી 5 મિનિટ બેસવાથી ફક્ત એને સાંભળવું, બીજું કાંઈ અવાજ ન સાંભળે, એના અવાજ ઉપર કોન્સન્ટ્રેટ કરવાથી આપણો સ્ટ્રેસ એટલું રિલીવ થઈ જાય છે ને એમાંથી આપણી ઉંમર પણ અકબરભાઈ લાંબી થાય છે ને ફક્ત એટલું જ નહીં કે આપણે અહીંયા આવે છે જોઈએ છે અહીંયા આંખમાં ટીપા પડે છે, આંખમાં ઠંડક કેટલું આવે છે અલ્હમ્દુલિલ્લાહ। અને ખુશ્બુ તમે જો ખુશ્બુ એ ખુશ્બુ જે છે નેચરલ ખુશ્બુ છે ખરેખર। હા એ ખાસ ખુશ્બુ અહીંયા તમે પણ સાંભળી રહ્યા અકબરભાઈ કીધા ને મહેસૂસ કરે એ ખુશ્બુ બહુ જરૂરી છે ને ખાસ કરીને સ્ટ્રેસ રિલીફ માટે બહુ જરૂરી છે ને એનાથી ઘણા બધા પ્રોબ્લેમ્સ આપણા સોલ્વ થાય છે ને મેમોરી જે આપણે આજકાલ બહુ શિકાયત છે મેમોરીની, અહીંયા આવતી કાંઈ ન સાંભળો કાંઈ ન ફક્ત એની અવાજ સાંભળો આપણી મેમોરી ફોટોક્રોમિક મેમોરી થઈ જશે। માશાઅલ્લાહ ફોટોક્રોમિક મેમોરી હા કે એક વખત આપણે કોઈને જોઈ લીધા યા વાંચી લીધા અમે જિંદગી ભર એને નહીં ભૂલી શકે। તો એની એક ટ્રાયલ હોય છે, પ્રેક્ટિસ હોય છે। જઝાકલ્લાહ ખુદા તમને સલામત રાખે ને અમે તમારો શુક્રિયા અદા કરે છે કે રિયુનિયનમાં આવી નેમતો છે અહીંયા ને તમે ખાસ આપણે બધાને ચાન્સ લઈ આવ્યા, અહીંયા આપણે આવ્યા ને આપણે આટલી બધી નેમતોને આપણે મહેસૂસ કરી છે। અલ્લાહ તમારું એનું ફજલ આપે। આમીન શુક્રિયા થેન્ક યુ જઝાકલ્લાહ। આપણે એન્જોય કરે ને એકબીજાને આપણે તો વિચાર થતો હતો કે આપણે કાંઈ એક એવી ગેમ કરે પણ આમાં ટાઈમ એમાં એકદમ નીકળશે કે આપણે સર્કલ કરે ને કંઈ બોલ હોય કે કાંઈ હોય આપણે એકબીજાને પાસ કરે ને કંઈક કસીદો આપણે કરે ઊભા રહે કે પછી કાંઈ પણ એક્ટિવિટી એને ઓછીતાનું કરે કે તું એમ કહે જોર સે મતલબ કંઈ સવાલ હોય કે એમ હોય યા તો પછી કાંઈ એવું એક્શન કરવાનું હોય કે જેવા અહીંયા કેટલા બોડી બિલ્ડર છે બધાય હા એક્ઝેક્ટલી તો એમ વગેરે વગેરે પણ એના માટે આપણે પછી ટાઈમિંગ તો બહુ ઓલું થશે પણ એક સવાલ ફક્ત એક જનરલ આપણે એમ કે એક જાતનું ડિબેટ આપણે રાખે કે કયું એવું ડિબેટ છે કે જેથી કરીને આજે આપણે બહુ હોટ અને બર્નિંગ ડિબેટ છે હસવું। આપણે આજે હસવાની વાત કરીએ છીએ ઓકે રાઈટ તો હસવાનું તો પહેલા આપણે એક વખત કહીએ કે હમણાં જ આવ્યા હતા ડૉક્ટર મોહસિન જાફર। हाँ जी हाँ ये एक चीज कह रहा जी कि हंसता रहो तमे हंसो जी हाँ
બહુ હસવાથી ઘણી બધી બીમારીઓ દૂર થાય છે, ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થાય છે, ને તમે દવા પણ લેવાની જરૂર નહીં પડે. હવે અહીંયા કોનો કોમિક ફેસ છે, કોનો કોમિક ચહેરો છે, તમે પોઈન્ટ કરો, એને આપણે અહીંયા બોલાવીને આપણે હસાવે. તો કોઈ ના તમે હસાવો છે, બરાબર કે ના? ના, તમે હસાવો. હે તો કેમ પેલા તમે પોઈન્ટ કરો. તો હાલો આપણે પહેલા એમ જ ખોટે ખોટે હસે. કમ ઓન 5. કોણ વધારે હસે છે? 5 4 3 2 1. Come on, come on. Antario, come on. Come on, come on, come on, come on, come on. Quelle a fumé un arbre là? Come on. તમે ખબર છે જાપાનમાં એક ઓલું છે કે ખાસ બન્યું હતું કે તમે હસતા રહ્યો. પણ એક સવાલ આપણે એમ જ પૂછ્યા કરતા હતા કે હસવાનું, હાલાકી રસૂલ ખુદાની હદીસ છે કે અદ્દહકુલ મુમિન અતબસુમ, આપણે મુમિનનું જે છે હસવું એક મુસ્કરાનું હોય છે, બરાબર કે ના? આપણે સ્માઇલ કરે. પણ ડોક્ટર મોહસિન જાફરે ખાસ રીઝન આપ્યા, એ કીધા કે એ એક ખાસ આપણી પહેચાન છે, પણ કોઈક વખતે ઘણી બધી ઈલાજ આપણે ખબર નથી પડતી, એની અંદર રૂકેલી હોય છે. પછી સવાલ કર્યા કે હસવાથી શું ફાયદો થાય છે અને શું એક્ટિવિટી છે? તો એનાથી આપણે આપણું હાર્ટ જે છે ને એ એકદમ પંપ થાય છે. હવે મને ખપે છે કે તમારામાંથી કોઈ આવે અહીંયા ને યા તો બોયઝમાંથી કોણ આગળ આવશે? કે મને ખબર છે કે તમારામાંથી કોઈ આવે અહીંયા ને કાંઈ એક જોક કહે, કાંઈ બેસ્ટ જોક, એક જોક અહીંયાથી એક જોક. હવે આપણે જોશું કે લેડીઝ લોકો વધારે એક્ટિવ છે કે બોયઝ વધારે એક્ટિવ છે. એક એક્ટિવિટી આપણે એ આપે, પછી બીજો અહીંયા તો છે માશાલ્લાહ. તો અહીંયાથી કોઈ ફાઇન જોક કે જે આપણે હસવું આવે, ભલે ફ્રેન્ચી ભાષામાં હોય પણ સાફ સુથરો જોક હોય. તો ઓકે, કોણ હવે પોઈન્ટ અહીંયાથી સ્ટાર્ટ થાય છે? 5 4 3 2 1. યસ, તમે તમે તો કાંઈ કરો. હા તો કર. હવે હેડ અગર આવે, સાંભળ, ઊભો થઈ ગયો, અહીંયા ઈ મૂક. હેડ અગર આવે તો છોકરાઓનું છે ને અગર ટેલ આવે તો છોકરીઓ માટે શરૂ કરે. તમે એગ્રી છો? યસ. Bon, face et pile. ફાઇન. હવે જવાનું છે. Bah, je fais ça pour qui en fait? ક્યાં ગયું? C'est les meufs. છોકરી. ઓકે. હે? Regarde la caméra. હા ઓકે ઓકે. તો તમારામાંથી કોઈને કરવું છે? Non, mais t'es cassé d'eau. તમારામાંથી કોઈ કરવું છે? T'es massé. C'est blague. કાંઈ પણ જોક કયો, તમે કેટલું સાંભળો છો, જોયો છો માશાલ્લાહ, બ્લાક કાંઈ હોય, Racontez la maison qui કાંઈ પણ Yallah, જલ્દી. C'est quoi les deux sortes de ayat qu'il y a? અને Les deux qualités de ayat. Les deux qualités de ayat. Mais même c'est même pas. Non, mais la réponse. very good. C'est 6338 ayat avec Bismillah. 6228. Écoute, écoute. Check. 6338 ayat avec Bismillah. Si on compte les Bismillah, deux sortes de ayat. Il y a deux ayats qui s'appellent mutashabihat et les autres ayats muhkamat. Ayat mutashabihat. Ayat mutashabihat, c'est le ayat possible à plusieurs traductions. Mais ayat muhkamat, une seule traduction. En fait, il y a 114 sourates. C'est quoi le milieu des sourates? Et comment il s'appelle? Ah, ok. Jawad, il a dit c'est le haut milieu des sourates dans notre Saint Coran Majid. Parce que 114 sourates, il faut diviser en deux. Cela veut dire 57, 57. Sourate 57, c'est sourate Hadid. Al-Hadid, il a dit. Ça, c'est la vérité. Si les sourates, au milieu des sourates, c'est ça. Si vous partez dans un endroit, vous ne connaissez pas Qibla, c'est où?
Il n'y a pas de mu'min, il n'y a pas de musulmans. Vous ne voyez pas le soleil, par exemple, il n'est pas là. Vous voulez faire namaz. Qu'est-ce que vous faites? Vous ne connaissez pas Qibla, c'est où? Exactement, vous êtes là. Il n'y a pas de musulmans, il n'y a pas de masjid dans le désert, par exemple. Oui. Il faut faire namaz de 4 côtés. Il faut faire namaz. 4 côtés. C'est Jawad, cela veut dire comment? Par exemple, je fais namaz ici, je fais namaz ici, je fais namaz ici. C'est comment vous faites? Hein? Par exemple, namaz Zohr, vous faites comment? Ben, je fais 4-4 ici, je fais 4-4 ici, je fais 4-4 ici, je fais 4-4 ici. Al-Muhammad ou Ali-Muhammad. Bonne question. Eh, ça nous pose des questions. Ah ben non, non. Allez, une question. C'est bon, c'est très important, oui. Par exemple, si on part dans un endroit, on ne connaît pas Qibla, c'est ça les fatigant. Parce qu'il faut faire namaz 4 côtés. Namaz Zohr, ça fait 4 fois vous faites 16 rakats namaz Zohr. Pourquoi? Parce que un parmi les 4 côtés là, c'est vrai. Si on ne connaît pas les Qibla, hein, ça c'est exceptionnel ça. Ça c'est Masaïl, c'est comme ça. C'est vrai, Jawad il a dit, vous aussi vous connaissez Alhamdulillah. Oui. Non, je fais pas question là maintenant. Ici c'est Castres, ça devient 8. હવે તમારો સવાલ છે કઈ? Oui, Mon le question, directeur aussi connaît si c'est casse. તમારો સવાલ નો. Ah, je fais Ok. la même chose. Surat Moulk. C'est quoi le. C'est quoi la traduction de Moulk? C'est le royaume. Ça veut dire que tout le monde Trois, ચાલો ચાલો આપણે હમણાં જોયા કે ક્વિઝ હતું. આપણે શરૂ એવી રીતે જ કર્યા પહેલે કે દુનિયાના સવાલથી, કારણ કે ખાસ મને ઇન્સ્ટ્રક્ટર હતો કે દીનના પહેલા શરૂ ન કરજો, એક દુનિયાના સવાલથી ઇશારાની ગેમ જ્યાં એ લોકોને હાથ હાલ્યા તો દિમાગ પણ હાલ્યું ને એકદમ એ લોકોને એનર્જેટિક થઈ ગયા, મોટિવેશન થઈ ગયા. એટલે એ લોકો પછી અંદર એ લોકોની આદત થઈ ગઈ ને એ લોકો સિનારીઓની અંદર પોતે ઘૂસી ગયા. માશાલ્લાહ બહુ ફાઇન પ્રોગ્રામ હતો. આપણે નમાઝ બાદ જે છે જમશો ને આપણે પ્રોગ્રામને કન્ટિન્યુ કરશો. થેન્ક યુ વેરી મચ. Moi, je vais donner un direct. خير العمل هيا على خير العمل. خير العمل هيا على خير العمل. أكبر الله أكبر الله أكبر. لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. أشهد أن عليا حجة الله. أشهد أن عليا حجة الله. حي على الصلاة حي على الصلاة حي على الفلاح حي على الفلاح حي على خير العمل حي على خير العمل. قد قامت الصلاة قامت الصلاة. قد قامت الصلاة. قامت الصلاة. الله أكبر الله أكبر. الله أكبر. الله أكبر. لا إله إلا الله. لا إله إلا الله. الله أكبر. يا ابن فاطمة الزهراء سيدة نساء العالمين. السلام عليك يا ابن خديجة الكبرى أم المؤمنين.
السلام على الحسين وعلى علي الحسين وعلى أولاد الحسين وعلى أصحاب الحسين ورحمة الله وبركاته. السلام عليك يا غريب الغرباء، السلام عليك يا معين الضعفاء والفقراء، السلام عليك يا سلطان يا أبا الحسن يا أبا سفرا، السلام عليك وعلى أختك فاطمة المعصومة ورحمة الله وبركاته. السلام عليك يا مولانا يا صاحب العصر والزمان، الأمان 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 من فتن الزمان ومن شر السلام عليك يا جماعة الله تعالى مخرجك وجعلنا من أعوانك وأنصارك ومن المستشهدين بين يديك جميعا ورحمة الله وبركاته. اللهم صل على محمد. بسم الله. أحسن قبل الله على محمد. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد وعجل فرجهم. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد اللهم صل على محمد وآل محمد. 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 الفاتحة. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. اللهم صل على محمد وعلى محمد. بسم الله الرحمن الرحيم. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على محمد وآل سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين. اللهم صل على محمد. बेसी चाहिँ اللهم صل परवाना बेसी चाहिँ देखो मौला ये रे है ये तूफान दिरकनी